नमस्कार मित्रों, माय सेल्फ डॉक्टर उर्मिला रावत, लाइब्रेरियन गुजरात कॉमर्स कॉलेज, मा यूट्यूब चैनल में आपनु हार्दिक स्वागत करू छू। मित्रों, गया वीडियो में मैं कोडबुक विषय ने बात करी हती, तो कोडबुक एटले शू ते अने कई रीतना बनावू ते विषे आ वीडियो में आपणे चर्चा करीशू। मित्रों, कोडबुक ए एवो मेन्युअल छे अथवा मार्गदर्शिका छे जे संशोधन कार्य में अपने प्रश्नावलीनु कोडिंग करिए त्यारे ते कोडिंग ने कई रीतना विधिवत करवू तेने अंगेने मार्गदर्शन पूरु पाड़े छे। तो चालो मित्रों, कोडबुक केवी रीतना डेवलप करवू तेने विषे आ वीडियो में चर्चा करीशू। तो मित्रों, कोडबुक विषे संपूर्ण माहिती मेळवा माटे आ वीडियो ने शुरुआतथी अंत सुधी जरूरथी जोशो, अने जो तमने गमे तो मारा वीडियो ने अने मारी चैनल लाइक करी, सब्सक्राइब करी, शेयर जरूर थी करशो। तो व्हाट इज अ कोडबुक? अ कोडबुक डिस्क्राइब्स द कंटेंट, स्ट्रक्चर एंड लेआउट ऑफ अ डेटा कलेक्शन। तो मित्रों, कोडबुक ए डेटा संग्रहना विषय वस्तु, बंधारण अने लेआउटनो वर्णन करे छे। अर्थात आपणे जे माहिती प्रश्नावली द्वारा कलेक्ट करी छे अने ए माहितीने आपणे ज्यारे डेटा संपादन करी व्यवस्थित रूपे एनुं अर्थघटन करवा जता होय त्यारे आ माहितीने कम्प्यूटरमां, एक्सेल फॉर्ममां अथवा एसपीएस डेटामां ज्यारे एने ढाळवानो प्रयत्न करीए त्यारे आपणी पासे जे रॉ मटिरियल छे ए रॉ मटिरियलने संकेतीकरण करवू खूब जरूरी छे। अने आ संकेतीकरण करवा माटेनुं स्टेप बाय स्टेप विगत एनुं एक मेन्युअल बनावू जोईए, अने आ मेन्युअल एटले जे कोडबुक। तो अ वेल डॉक्युमेंटेड कोडबुक कंटेन्ट्स इन्फॉर्मेशन इंटेन्डेड टू बी कम्प्लीट एंड सेल्फ एक्सप्लेनेटरी फॉर ईच वेरिएबल इन अ डेटा फाइल। अर्थात सारी रीते दस्तावेजीकरण करवाली कोडबुक डेटा फाइल में दरेके दरेक चल माटे संपूर्ण अने स्वस्पष्टीकरणयुक्त हेतुवाड़ी माहिती धरावे छे। तो कोडबुकनो लेआउट केवो होवो जोईए? सौ प्रथम कोडबुक लेआउट में मुख्यत्वे अभ्यासनो शीर्षक, मुख्य संशोधकनो नाम, कोडबुकना हेतु अने बंधारणनो वर्णन करती रजूआत सहित मूलभूत बाबतोथी शुरुआत करवी जोईए। बीजू छे, केटलाक कोडबुक में पद्धतिसरनी विगतो सामेल होय छे, जेम के डेटा संग्रह साधनो अने वजननी गणतरी केवी रीते करवामां आवे छे। आ मित्रों एवी माहिती छे कि मुख्यत्वे गणितिक अथवा साइंटिफिक इन्फॉर्मेशन ज्यां वधु प्रमाणमां उपयोगी होय त्यारे मेन कोडबुकनी साथे आवा जे एक्सप्लेनेटरी विगतो छे ते पण आपवामां आवे छे। खास करीने मोटा अथवा वधु जटिल डेटा संग्रह साथे माहिती एकत्र करवानी होय त्यारे डेटा संग्रह उपकरणना आधारे ते विगतोने अलगथी वपराशकर्ता अंगेनी मार्गदर्शिका बनावी शकाय। हवे एक कोडबुकमां सामान्य रीते नीचे प्रमाणेनी माहिती समावामां आवे छे। पहलू छे कॉलम नंबर, रेकॉर्ड नंबर, वेरिएबल नेम, क्वेश्चन नंबर एंड इंस्ट्रक्शन फॉर कोडिंग। तो आ बधी विगतोनो समावेश करी अने एक सरस कोडबुक बनावानी रहे छे।
Thus, a data code book identifies all of the variable names and code numbers associated with each possible response to each question that makes up the data set. तो मित्रों जारे डेटा सेट बनावता होय त्यारे आपणे अगाउ जे वात करी तो एमां जे अलग अलग एलिमेंट छे तो एलिमेंट एने आपणे समझवानो प्रयत्न करीशुं। पहेलुं छे के चल नाम एटले के वेरिएबल नेम। तो डेटा संग्रहमां दरेक चलने सौंपेल नाम अथवा संख्या। केटलाक संशोधनकारो स्मृतिने लगता संक्षेप एटले के एब्रिविएशननो उपयोग करवानो पसंद करे छे। अहीं आपणे कौंसमां दर्शाव्युं छे कि ज्यारे कोई एम्प्लॉयरनुं नाम लखता होय तो एम्प्लॉय वन, एम्प्लॉय टू, एम्प्लॉय थ्री ए रीतनुं। ज्यारे अन्य केटलाक मूळाक्षरोनो दाखलो नो उपयोग करे छे, उदाहरण तरीके वेरिएबल 001 एने शॉर्टमां VAR001 आ रीतनुं लखी अने ચલના નામ આપે છે। સર્વેક્ષણ ડેટા માટે પ્રશ્નાત્મક નંબરો પછીના ચલોને અહીં નામ આપવાનો પ્રયત્ન કરવામાં આવે છે। બીજું છે વેરિયેબલ લેબલ, અર્થાત વપરાશકર્તા માટે ચલને ઓળખવા માટેનું સંક્ષિપ્ત વર્ણન, જ્યાં શક્ય હોય ત્યાં સચોટ પ્રશ્ન અથવા સંશોધન શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ જે આપણે વેરિયેબલ ડિફાઇન કર્યું છે તેને ચોક્કસ લેબલ આપવા માટે। ત્યારબાદ છે પ્રશ્નના લખાણ એટલે કે ટેક્સ્ટ, જ્યાં લાગુ પડતું હોય ત્યાં સર્વેક્ષણના કેટલાક પ્રશ્નોમાંથી ચોક્કસ શબ્દ રચના એને પસંદ કરવાની અને તેને શોર્ટ ફોર્મ આપવાનું। ઉદાહરણ તરીકે સામાન્ય રીતે તમે કહો છો કે તમારું સ્વાસ્થ્ય સારું છે તો આમાંથી કોઈ ચોક્કસ શબ્દ સિલેક્ટ કરી અને ત્યાં મૂકી દેવો જોઈએ। ત્યારબાદનો પોઈન્ટ છે મૂલ્યો, એટલે કે આ ચલ માટેના ડેટા માટે વાસ્તવિક કોડેડ મૂલ્યો જે દર્શાવેલા હોય તે, ઉદાહરણ તરીકે 1 2 3 4 5। ત્યારબાદ મૂલ્યના લેબલ્સ એટલે કે કોડ્સના શાબ્દિક વર્ણનો, તો આપણે 1 2 3 4 5 એને કઈ રીતના ડિફાઇન કર્યું છે તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે ઓલવેઝ, સમટાઈમ્સ, ન્યુટ્રલ, રેરલી એન્ડ નેવર। તો આને આપણે ઓલવેઝને જો 5 આપ્યો હોય છો તો નેવરને 1 આવશે, તો 5 4 3 2 1 એ રીતના મૂલ્યના લેબલ અહીંયા આપવા જોઈએ। ત્યારબાદ છે સારાંશ આંકડા, એટલે કે જ્યાં યોગ્ય અને ચલના પ્રકાર પર આધારિત હોય ત્યાં ઝડપી સંદર્ભ માટે અસ્પષ્ટ સારાંશ આંકડા પ્રદાન કરો, અર્થાત ક્લાસિકલ વેરિયેબલ્સ માટે ઉદાહરણ તરીકે જે આપણે ફ્રીક્વન્સીઓની ગણતરી કરીએ છીએ તે ગણતરીઓનું એક મૂલ્ય થાય છે અને તેને દર્શાવતી જે સંખ્યા અને જે ચલ માટે મૂલ્ય રજૂ કરે છે તેની ટકાવારી અહીંયા યોગ્ય છે, અર્થાત સતત ચલો માટે લઘુત્તમ, મહત્તમ અને સરેરાશ મૂલ્યોથી આ વસ્તુ સંબંધિત છે। તો આ દરેકે દરેક વસ્તુ એ ચોક્કસ સરેરાશ આંકડા દર્શાવે છે। ત્યારબાદ ગુમ ડેટા એટલે કે મિસિંગ ડેટા, એટલે કે આપણે જે પ્રશ્નાવલી ભરી છે તેમાં કઈ જગ્યાએ ડેટા મિસિંગ છે તે જોવું, અર્થાત જ્યાં લાગુ પડતું હોય ત્યાં ગુમ થયેલ ડેટાના મૂલ્યો અને લેબલ્સ જે વિશ્લેષણને પૂર્વગ્રહ આપી શકે છે અને અભ્યાસ દસ્તાવેજીકરણ એટલે કે આપણે જે રિપોર્ટ કરીએ છીએ, રિપોર્ટ બનાવીએ છીએ તેમાં અભિવ્યક્ત કરવાનું ખૂબ મહત્ત્વ છે। એટલે અહીં આપણે ગુમ થયેલ અથવા સિસ્ટમ આપણે આપણી રીતે જે ડિફાઇન કરવું હોય તે કરી અને તેને ખાલી રહિત એ પણ લખી શકીએ, તો આ બધા જે છે તે ગુમ ડેટાનું વર્ણન કરે છે અને એ આપણે આપણી જે ફાઇલ બનાવીએ ત્યાં તેને કોઈક જગ્યાએ ઉલ્લેખ કરવો જોઈએ કે આ જગ્યાએ માઇનસ છે, ઝીરો છે અથવા કોઈ પણ વસ્તુ ત્યાં આઈડેન્ટિફાઈ કરી અને મૂકવી જોઈએ જેથી આપણી એક્સેલ જે શીટ છે તેમાં બ્લેન્ક જગ્યા ન રહી જાય। ત્યારબાદ છે વસ્તી વિશે અવગણો અથવા દાખલાઓ, ઉદાહરણ તરીકે આપણે જે પોપ્યુલેશન ડિફાઇન કર્યું છે ત્યાં જ્યાં લાગુ પડે ત્યાં વસ્તી વિશેની માહિતી અથવા જે ચલનો સંદર્ભ આપવામાં આવે છે તેની અહીં માહિતી આપણે જરૂર હોય ત્યાં અવગણવી જોઈએ। ઉદાહરણ તરીકે
કોઈક ડિફોલ્ટ પ્રશ્નો છે કે જેમાં આગળ માહિતી આવી ગઈ છે તો તે વસ્તુને અહીંયા ડુપ્લિકેટ કરવાની જરૂર નથી. ત્યારબાદ નોંધો, એટલે કે વધારાની નોંધો, ટિપ્પણીઓ, આપણે જે સંદર્ભ કહીએ છીએ તે. તો ટિપ્પણીઓ કે જે ચલમાં આપવામાં આવેલી માહિતીને સંદર્ભિત કરે છે અથવા વિશેષ સૂચનાઓ પ્રદર્શિત કરે છે કે આપણે જે અગાઉ ક્યાંય પણ સમાવેશ નથી કર્યો તે વસ્તુને આપણે રિમાર્ક્સ તરીકે લખતા હોઈએ છીએ, તે જ આ વસ્તુ છે. અહીં આપણે કોપીરાઇટ ઇન્સ્ટ્રુમેન્ટના પગલાં અથવા પ્રશ્નો માટે, સ્ત્રોતને ટાંકવા માટે નોંધો અને એ નોંધોના ક્ષેત્રને યોગ્ય સ્થાન આપીએ છીએ. મિત્રો, હવે આપણે એક સેમ્પલ ક્વેશ્ચનર જોઈશું. તો ઉદાહરણ તરીકે, ટુ સ્ટડી ધ પ્રોફેશનલ સ્કિલ્સ એન્ડ કમ્પિટન્સી અમોંગ ધી એકેડેમિક લાઇબ્રેરિયન, આ એક ક્વેશ્ચનર છે, એનો સબ્જેક્ટ છે અને એની જનરલ માહિતી આપેલી છે. અને ત્યારબાદ પ્રશ્નાવલીમાં કઈ રીતના ફિલઅપ કરવું તેને લગતી સૂચનાઓ આપે છે કે પ્લીઝ ફિલઅપ ધ ક્વેશ્ચન સ્કેલ વેરી કેરફુલી, પ્લીઝ ફિલઅપ યુઅર પર્સનલ ઓપિનિયન, ટિક માર્ક્સ ધી આઇટમ્સ વેન યુ આર અગ્રી. ધેન હવે આપણી એકચ્યુઅલ ક્વેશ્ચનરે છે શરૂ થાય છે, તેમાં નેમ ઓફ ધી કેન્ડિડેટ, નેમ ઓફ ધી ઇન્સ્ટિટ્યુશન, નેમ ઓફ ધી લાઇબ્રેરી, એજ, જેન્ડર, જેન્ડરમાં પણ મેલ ફિમેલ, અને ત્યારબાદ છે યોર વર્કિંગ એક્સપિરિયન્સ ઇન યર્સ. તો આ એક સેમ્પલ ક્વેશ્ચનર છે. એનો આગળનો પોઈન્ટ છે ઓલવેઝ, સમટાઈમ્સ, ન્યુટ્રલ, રેરલી અને નેવર, આ સ્કેલનો યુઝ કરીને આ પ્રશ્નાવલીને ફિલઅપ કરવાની છે. અહીંયા 5 આઇટમ્સ આપેલી છે અને આ 5 આઇટમમાં યુઝર્સ અથવા ઉપભોક્તા અથવા આપણા ઉત્તરદાતા જે જગ્યાએ એમને યોગ્ય લાગતું હોય ત્યાં ટિક કરી શકે છે, જે જગ્યાએ સંમત થતા હોય ત્યાં. આ એક પ્રશ્નાવલી ભરાવીને રિટર્ન આવે ત્યારે આપણે એની માહિતીને કઈ રીતના કોડિંગ કરવી તે જોઈશું. એનું એક્ઝામ્પલ છે. તો આપણે જેમ કોડબુકની વાત કરી તો આ કોડબુકમાં કેટલા એલિમેન્ટ્સ છે તે એલિમેન્ટ્સ જોઈએ. તો કોલમ નંબર, રેકોર્ડ નંબર, વેરિયેબલ નંબર, વેરિયેબલ નેમ, ક્વેશ્ચન નંબર, ઇન્સ્ટ્રક્શન ફોર કોડિંગ. તો હવે આ દરેકે દરેક વસ્તુને વિગતથી સમજીએ. તો પહેલો કોલમ નંબર છે, એમાં તમે કોઈ એક પ્રશ્નાવલી પકડો. તો એક પ્રશ્નાવલી છે તો એનો રેકોર્ડ નંબર 1 છે. હવે આ એક જ પ્રશ્નાવલીમાં અલગ અલગ એલિમેન્ટ આપણે આપવાના છે. તો અહીંયા રેકોર્ડ નંબરમાં તો એક જ રહેશે, પરંતુ એના વેરિયેબલ નંબરમાં અને આગળના જે પણ ડિટેલ છે એમાં ફરક આવશે. ત્યારબાદ છે વેરિયેબલ નેમ, તો સિરિયલ નંબર છે. તો આપણી જે પ્રશ્નાવલી છે, જો આપણે પહેલો જ રેકોર્ડ પકડીએ છીએ તો એનો નંબર પહેલો, ત્યારબાદનો બીજો રેકોર્ડ પકડીએ છીએ તો એ બીજો, એમ કરીને આપણી જેટલી પ્રશ્નાવલી છે અને આપણે સિરિયલ નંબર આપીશું. ત્યારબાદ બીજું છે, તો એમાં કોલમ નંબર 2 અને એમાં રેકોર્ડ નંબર તો એક જ રહેવાનો છે, પણ એનો વેરિયેબલ નંબર બીજું બનશે અને બીજું વેરિયેબલ એ એજ છે. તો એજમાં અહીંયા શરૂઆતના પ્રશ્નો આપણે જોયા તો એ વર્ણનાત્મક પ્રશ્નો છે. અહીં આપણે એક્સેલ શીટમાં કોડિંગ દ્વારા પ્રશ્નો જે મૂકવાના છે, આંકડાકીય માહિતી મૂકવાના છે, તો જે આંકડાકીય રજૂઆત થઈ શકે એનું આપણે અહીંયા મેન્યુઅલ બનાવી રહ્યા છીએ. તો એજનું ફોર્મેટ એટલે એજવાળો પ્રશ્ન છે તે ક્વેશ્ચન નંબર 4 છે. હવે આ પ્રશ્નને આપણે કઈ રીતના કોડિંગ કરવું, તો ઉદાહરણ તરીકે 1=20-24 વર્ષની એજ જણે લખી છે તેને 1 નંબર આપીશું, 25-29 જણે લખી છે 2, 30-34 છે 3, 35-39 છે અને 4 નંબર આપીશું, 40-45 છે અને 5 નંબર, અને અબવ 45, અબવ 46 જે લખે છે એને આપણે 6 નંબર કોડિંગ કરતી વખતે આપીશું. તો એજ નામનું જે વેરિયેબલ છે એને આપણે આ રીતના કોડિંગ કરી શકાય. ત્યારબાદ ત્રીજી કોલમ છે અને રેકોર્ડ નંબર તો એક જ છે. હવે એનો વેરિયેબલ નંબર 3 બનશે અને ત્રીજું વેરિયેબલ એનું નામ છે જેન્ડર. તો જેન્ડરમાં ક્વેશ્ચન નંબર 5 છે. તો અહીં મેલ અને ફિમેલ જે દર્શાવે છે તો આ બંનેને અલગ પાડવા માટે 1 અને 2 એ રીતના આપણે કોડિંગ કરીશું. ત્યારબાદ ચોથી કોલમ છે અને રેકોર્ડ નંબર 1 છે, વેરિયેબલ નંબર 4 અને આ કોલમનો વેરિયેબલ નામ છે તે છે એક્સપિરિયન્સ.
હવે આ એક્સપિરિયન્સનો ધરાવતો પ્રશ્ન છે, છઠ્ઠો પ્રશ્ન છે. એમાં પણ 0 થી 5 નંબરનો જણે એક્સપિરિયન્સ લખ્યો છે અને 1 નંબર આપીશું. 6 થી 10 નંબર લખ્યું છે યર્સ, એને 2 નંબર આપીશું. 11 થી 15 છે અને 3, 16 થી 20 છે અને 4, 21 થી 25 છે અને 5, અને મોર દેન 25 યર્સનો એક્સપિરિયન્સ છે અને આપણે 6 નંબર આપીશું. તો આ રીતની આપણું પ્રારંભિક જે કોડિંગ છે તે દર્શાવીશું. હવે આપણે જે દરેકે દરેક વસ્તુ દર્શાવી તેનું એક્સેલ ફોર્મેટ કેવું છે તે અહીંયા મેં બતાવ્યું છે કે જો એજમાં સિરિયલ નંબર 1 થી 10 છે, 1 થી 10 નંબરના વ્યક્તિઓએ જે આપણને માહિતી આપી છે એની સંપૂર્ણ ડેટાશીટ આ રીતની બનશે. તો મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ મિત્રો.